હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ચિત્ર વિષય ભણીશું, ધોરણ બે. તો અહીંયા હું લખીશ તમારું ધોરણ અને વિષય. ચિત્ર અને આજે આપણે શું દોરીશું? તો કે ઘર. ઘર દોરીશું જેમાં આપણે શું શું વસ્તુની જરૂર પડશે? પેન્સિલ, રબર, ફૂટ અને કલર. શું શું વસ્તુની જરૂર પડશે? પેન્સિલ, ફૂટ અને રબરની જરૂર આપણને પડશે, બરાબર. પહેલાં તો એક લંબચોરસ આકાર બનાવીશું. કેવો લંબચોરસ આકાર? જે સીધી લીટીઓ દ્વારા બને છે. જો હું જેમ જેમ દોરું એમ એમ તમારે પણ સાથે દોરવાનું છે. આને સીધી લીટી, સીધી ફૂટ રાખવાની છે, જેથી આપણી લીટી કેવી આવે? સીધી લીટી આવે આપણી. પછી એવી જ રીતે નીચી લીટી, નીચે એક લીટી દોરીશું. આ આડી લીટી દોરી, એવી જ રીતે નીચે પણ નીચે એક લીટી આપણે દોરીશું. જો સીધી ફૂટ રાખી અને એને દોરવાની છે. પહેલાં આવી રીતે લીટીઓ દોરી દઈએ. પછી આ જે લીટી આપણે દોરી છે એની ઉપર ત્રાસી લીટી દોરી દઈએ. બહુ ત્રાસી રહી, કેવી? અડ ત્રાસી હોય, અડધી ત્રાસી એવી આપણે દોરી દઈએ. સેટ ત્રાસી હોય, કેમ કે ઘરની છત કેવી હોય? ત્રાસી, જેનાથી વરસાદ પડે એટલે પાણી છતમાંથી નીચે ઉતરી જાય, એટલે સેટ ત્રાસી આપણે લીટી દોરીશું, બરાબર. જો પછી આ બાજુથી સેટ ત્રાસી આપણે લીટી દોરીશું. જો ઉપરની છત આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ બંને લીટીને, આ ઉપર જે આડી અને બંને આડી લીટી દોરી છે એને થોડી થોડી જગ્યા જવા દઈ. આપણે અહીંયા માપ લઈએ, કેટલી જગ્યા જવા દઈશું? તો થોડી થોડી એક એક સેમી જેટલી જગ્યા જવા દઈએ અને પછી લીટી ઊભી દોરી લઈએ. જો આવી રીતે લીટીઓ દોરી લઈએ. જો
જ્યાં તમારે ભૂલ પડે તો રબરનો વપરાશ કરવાનો, ઉપયોગ કરવાનો. પણ આપણું કાગળ કેવું સ્વચ્છ ક્લીન રહેવું જોઈએ કે જેથી ચિત્ર આપણું સુંદર લાગે. હવે જુઓ, હવે શું કરીશું? ઘરમાં શું હોય બીજું, તમે વિચારો. સરસ, શું હોય ઘરમાં? દરવાજા હોય, બારી બારણા હોય. તો આપણે ઘરમાં દરવાજો બનાવીશું ને, બારણું બનાવવું પડશે ને ઘરમાં જવા માટે. ઘરમાં કઈ રીતે આપણે રહી જઈએ? ઘર તો બની ગયું, પણ એમાં જવા માટે શું જોઈશે? બારણું. તો એ પણ શું કરવાનું છે? આપણે માપ લઈશું અને બારણાના માપની જગ્યા રાખીશું. બંને બાજુ ચાર ચાર સેમી જવા દઈશું આપણે. કેટલું? ચાર ચાર સેમી. આપણને જેટલો ફાવે એટલો ઊંચો દરવાજો બનાવી શકીએ. કાંઈ જ કરવાનું નથી, ફૂટની મદદથી આપણે ખાલી લીટીઓ દોરવાની છે. શું કરવાનું છે? લીટીઓ દોરી અને એનો દરવાજો બનાવવાનો છે. ફૂટનો જ ઉપયોગ કરવાનો છે, હાથથી લાઈન દોરવાની નથી. ઊભી લીટી દોરીશું. એક, બે, ત્રણ, ચાર, જો આ બે લાઈન ઊભી લીટી થઈ ગઈ આપણી. હવે દરવાજા માટે શું કરીશું? તો કે એની આડી લીટી આપણે દોરીશું. જેટલો તમને લાંબો દરવાજો ગમે એટલો રાખી શકાય, પણ ઘરની કરતાં મોટો નહીં. હ આપણા ઘરનો દરવાજો થઈ ગયો છે. જો આપણા ઘરનો સરસ, હવે શું જોઈશે? તો કે બારીઓ, ઘરમાં બારીઓ જોઈશે ને. થોડો ઊંચો કરી નાખીએ આપણે દરવાજો. બરાબર, સરસ દરવાજો થઈ ગયો આપણો. હવે આપણે શું બનાવીશું? બારીઓ.
ઘરમાં શું હોય? બારી અને બારણા હોય. એ પણ આપણે એક નાનું લંબચોરસ બનાવીશું કે એની લંબાઈ વધારે હોય. પહોળાઈ ઓછી હોય. બધું જ ફૂટની મદદથી આપણે દોરવાનું છે. જો આવું એક બારી આપણી બની ગઈ. બીજી આ બાજુ બનાવી દઈએ, કેમ કે બંને સાઈડ બારીઓ હોય. બરાબર, આવી રીતે સરસ એક લંબચોરસ બનાવી દીધું છે. એ આપણી બારીઓ બની ગઈ. જે વધારાની લીટીને એવું હોય એ આપણે લૂછી નાખીશું રબર વડે. બરાબર, હવે દરવાજો આપણે ઘરમાં ખુલ્લો રહે એ માટે શું કરીશું? તો કે દરવાજાની અડધી બાજુ થોડી લીટી દોરી અને ત્રાસો દરવાજો બનાવી દઈશું આપણે. કેવો ત્રાસો? સહેજ દરવાજો આપણે ખોલીએ એટલે કેવો થાય? સહેજ ત્રાસો થાય. એટલે આપણે એવો દરવાજો બનાવીએ. જો આપણું ઘર બની ગયું છે. કેવું સરસ આપણું ઘર બની ગયું. હવે એમાં આપણે રંગો પૂરીશું. સરસ જુદા જુદા રંગો આપણે પૂરીશું. ઘરની છત પર કેવો રંગ પૂરીશું? કોફી કલર જેવો, કેમ કે નળિયાનો કલર પહેલાં કેવો હતો? તો કોફી કલર જેવો હતો તો, પણ તમને જે ગમે એ કલર આપણે પૂરી શકીએ. પણ હું અહીંયા કોફી કલર પૂરું છું. બરાબર, ધીરે ધીરે આ કોફી કલર આપણે અહીંયા પૂરીશું. જો તમારે પણ મારી સાથે સાથે રંગ પૂરવાનો છે. જો એની છત પર આપણે મસ્ત કલર પૂરીએ, પછી ઘરમાં તો તમને જેવો ફાવે એવો કલર આપણે પૂરી શકીએ. સરસ રંગ ધીરે ધીરે પૂરવાનો છે.
જો અંદર કલર પુરાઈ ગયો છે. બરાબર, હવે આપણે અહીંયા શું કેવો કલર પૂરીશું, વાદળી કલર પૂરીશું. ઘરમાં આપણે વાદળી કલર પૂરીશું. એની પહેલાં આપણે બારીમાં જુદો કલર પૂરી દઈએ. બારીમાં કેવો રંગ પૂરવો છે બોલો, તમને જે ગમતો હોય એવો રંગ પૂરીએ. ચલો આવો ગુલાબી રંગ પૂરી દઈએ. બંને બારીમાં અને બારણામાં આપણે રંગ પૂરવાનો છે. બરાબર, આ બાજુની સાઈડ પણ પૂરી દઈએ. ધીરે ધીરે પૂરવાનો છે કે ક્યાંય જગ્યા બાકી ના રહે અને કલર બીજે ફેલાઈ ના જાય, એટલે પહેલાં સાઈડમાં કલર પૂરી દેવાનો, જે બાજુ આપણે લાઈનો દોરેલી હોય એ બાજુ, અને પછી પૂરવાનો, એટલે સરસ રંગ પૂરાઈ જશે અને આપણું ચિત્ર ખરાબ પણ નહીં લાગે. હવે આપણે કયો રંગ પૂરતા હતા, અરે દરવાજામાં તો રહી ગયું. ચલો પણ દરવાજામાં પણ પૂરી લઈએ આપણે.
સરસ રંગ પૂરી રહ્યા છીએ આપણે જો દરવાજામાં અને પેન્સિલ આવી રીતે આડી રાખીને ઘસજો એટલે ફટાફટ બધે રંગ પૂરાશે ખાલી ક્યાં કઈ જગ્યાએ ઊભી કરવાની જે લાઈનો આપણે હોય એ લાઈનો સરખી થાય ત્યાં સુધી જ ઊભી રાખવાની બાકી વધારે જગ્યા હોય વધારે જગ્યામાં રંગ પૂરવાનો હોય ત્યારે પેન્સિલ આડી કરી અને પછી પૂરી નાખવાનું એટલે સરસ પૂરાઈ જાય અને આડી કરીને બધે કરશો તો શું થશે તમારો રંગ છે એ બધે ફેલાઈ જશે ચિત્રમાં અને આપણા ચિત્રમાં બીજો રંગ પૂરવાનો હોય ત્યાં બીજો રંગ પૂરાઈ જશે અહીંયા અંદર આસમાની રંગ પૂરીશું આપણે કેવો આસમાની જ્યાં ચલો પીળો પૂરી દઈએ દરવાજો ખુલ્લો છે એ જગ્યામાં જે બાકી છે ત્યાં આપણે પીળો રંગ પૂરી દઈએ અને પછી બાકીના ઘરમાં આપણે પૂરીએ જેટલી આપણી જગ્યા બાકી રહી ઘર દોર્યું એમાં પછી એમાં આપણે રંગ પૂરી દઈએ કયો રંગ હું પૂરું છું તો પીળો રંગ હું પૂરું છું બસ જો આપણો દરવાજો હવે જે રંગ બાકી રહ્યું છે ત્યાં બધે જ આપણે પૂરી દઈએ પહેલાં શું કરીશું પહેલાં આને પૂરી દઈએ જે લાઈનો છે એ બાજુ તમને તમારા ઘરમાં જે રંગ ગમે એ તમે પૂરી શકો છો મને આ રંગો ગમ્યા એટલે મેં આ રંગ પૂર્યા બરાબર કયો રંગ હું પૂરી રહી છું તો કે વાદળી રંગ પૂરી રહી છું અને આપણે બારી બારણામાં કયો રંગ પૂર્યો તો ગુલાબી રંગ પૂર્યો છે જે ગુલાબના પાંદડાના રંગ જેવો હોય છે તેથી તેનું નામ ગુલાબી રંગ છે
પછી આ બાજુની બાજુ પણ પૂરી દઈએ પહેલા સરસ રંગ પૂરવાનો છે મસ્ત તમને બીજો રંગ કોઈ ગમતો હોય વાદળીની જગ્યાએ તો પણ આપણા ઘરને કરી શકીએ છીએ કેમ કે આપણા ઘરમાં કોઈ પણ રંગની આપણને ફાવે એ રંગ આપણે આપણા ઘરને રંગતા હોઈએ છીએ સરસ આપણું ચિત્ર હવે ધીરે ધીરે કેવું સુંદર રંગ પૂરવાથી કેટલું સરસ લાગી રહ્યું છે જુઓ આપણે કેટલા કલરનો ઉપયોગ કર્યો આ ચિત્રમાં ગણો 1 2 3 અને 4 કલરનો ઉપયોગ કર્યો ઉપર છતમાં આપણે કયો રંગ પૂર્યો તો કોફી રંગ પૂર્યો છે અને દરવાજા અને બારીઓમાં કયો રંગ પૂર્યો ચલો બોલો સરસ ગુલાબી રંગ પૂર્યો પછી અંદર ઘર જે દેખાય છે થોડું ઘણું એમાં કેવો રંગ પૂર્યો આપણે પીળો રંગ પૂર્યો અને આખા ઘરને કેવા રંગથી રંગ્યું આપણે તો વાદળી રંગથી આપણે એને રંગ્યું છે વાદળી રંગથી એને રંગ્યું છે જુઓ આપણું સરસ સુંદર મજાનું ઘર બની ગયું છે જુઓ ચલો ફરી મસ્ત બીજા ચિત્ર સાથે આપણે મળીશું